Hello and welcome learners to Learn English with Urvi. આજે આપણે શીખશું adverbs. Adverbs એટલે શું? આપણે કોઈ પણ વાક્ય હોય એની અંદર એક સબ્જેક્ટ અને એક વર્બ હોય. A sentence must have a subject and a verb. તમે વિચારશો કે adverb માં સબ્જેક્ટ અને વર્બ ક્યાંથી આવ્યું? દરેક વસ્તુ કોઈ પણ વાક્ય સિવાય તો મળવાની નથી આપણને, એટલે adverb માટે વાક્ય તો જોશે ને. સબ્જેક્ટ અને વર્બ થી વાક્ય બને આપણે દર વિડીયોમાં યાદ કરી લઈએ છીએ. રેખા ડાન્સીસ, રેખા સબ્જેક્ટ છે, ડાન્સીસ વર્બ છે. એવી જ રીતે આના સિવાય બીજા શબ્દો પણ આવે, જેમ કે રેખા લુક્સ પ્રિટી, શી ડાન્સીસ ગ્રેસફુલી. હવે અહીંયા સબ્જેક્ટ વર્બ સાથે બીજા શબ્દો પણ છે, પણ હવે આ જ શબ્દો વિશે આપણે થોડુંક વધારે ડિટેલમાં જોઈએ તો રેખા લુક્સ પ્રિટી, કેવી દેખાય છે? પ્રિટી એટલે એ એડજેક્ટિવ એટલે કે વિશેષણ છે, આપણે અત્યારે એના ઉપર કઈ વાત નથી કરવાની. She dances gracefully, ખૂબ સરસ રીતે ડાન્સ કરે છે. ગ્રેસફુલી, કેવી રીતે ડાન્સ કરે છે? ગ્રેસફુલી. આ છે આપણો ટોપિક, પણ ફક્ત આટલું ગ્રેસફુલી નહીં, આપણે બધા જ વાક્યમાં હજી બીજા એડવર્બ્સ ઉમેરી શકશું. જેમ કે રેખા ડાન્સીસ ગ્રેસફુલી માં જે ગ્રેસફુલી શબ્દ છે એ શું છે? કે કેવી રીતે ડાન્સ કરે છે, એટલે ડાન્સ વર્બ ને મોડિફાઈ કરે છે. જ્યારે આમાં આપણે રેખા લુક્સ પ્રિટી માં રેખા લુક્સ ક્વાઇટ પ્રિટી કરી નાખીએ તો ક્વાઇટ છે એ એડવર્બ છે અને પ્રિટી વિશેષણ એડજેક્ટિવ વિશે આપણને વધારે વાત કરશે. અને રેખા ડાન્સીસ વેરી ગ્રેસફુલી આપણે માહિતી ઉમેરે જ રાખીએ ને તો એડજેક્ટિવ ને એડવર્બ એડ કરે રાખવાના. તો અહીંયા વેરી છે એ શું છે? કેવી રીતે ડાન્સ તો ગ્રેસફુલી, પણ કેટલો ગ્રેસફુલી? ખૂબ ગ્રેસફુલી. એટલે વેરી છે એ પણ થયું આપણું એડવર્બ. ટૂંકમાં એડવર્બ એટલે શું? An adverb is the word that qualifies a verb, an adjective or another adverb in the sentence. હવે અહીંયા qualifies, modifies, આપણે બધે આવા શબ્દ જોયા જ ને, એને ટેન્શન નહીં કરવાનું. ક્વોલિફાઈઝ એટલે ટેલ મોર અબાઉટ, એને કઈ ડિગ્રી નથી લેવાની, કઈ વસ્તુ ક્વોલિફાઈ નથી કરવાની, આપણને એના વિશે વધારે માહિતી આપવાની છે. એડવર્બ ના આપણે પ્રકાર જોઈએ તો સૌથી પહેલું છે એડવર્બ ઓફ મેનર, એટલે કે કેવી રીતે કામ, કેવી રીતે થયું છે, એક્શન કેવી રીતે થઈ છે. એડવર્બ ઓફ ટાઈમ એટલે ક્યારે, એક્શન ક્યારે થઈ છે. એડવર્બ ઓફ પ્લેસ એટલે ક્યાં, એક્શન ક્યાં થઈ છે, વેર હેઝ ઇટ ટેકન પ્લેસ. પછી છે એડવર્બ ઓફ ફ્રીક્વન્સ એટલે વારંવારતા, કોઈ વસ્તુ જે કેટલી વાર થાય છે, ઘડી ઘડી થાય છે, થોડા સમયના અંતરે થાય છે, કે માંડ માંડ થાય છે, કોક જ વાર થાય છે. પછી એડવર્બ ઓફ રીઝન, આર, એડવર્બ ના આર પાસે આપણે પહોંચ્યા છે. આર એટલે રીઝન, કારણ, કોઈ ક્રિયા શું કામ થઈ છે, આટલા માટે થઈ, તટલા માટે થઈ, તો આટલા માટે તટલા માટે. એડવર્બ ઓફ રીઝન, બીકોઝ, સિન્સ જેવા વર્ડ્સ છે. અને છેલ્લું છે એડવર્બ ઓફ ક્વોન્ટિટી કે ડિગ્રી, જે આપણને કોઈ ક્રિયા કેટલી થઈ છે એનો જથ્થો કે હદ બતાડે છે. આપણે થોડાક વાક્યો જોઈએ, જેમ કે હી રન્સ ફાસ્ટ, તો કેવી રીતે દોડે છે? ફાસ્ટ દોડે છે. તો ફાસ્ટ શું થયું? એડવર્બ થયું, કારણ કે કેવી રીતે દોડે છે એનો જવાબ આપે છે, એટલે એ થયું એડવર્બ ઓફ મેનર. અને કોને ક્વોલિફાય કરે છે? રન્સ જે વર્બ છે એને. That boy speaks very loudly, પેલો છોકરો કેવી રીતે બોલે છે? ખૂબ જોરથી, પણ ખૂબ તો ને, પણ બોલે છે કેવી રીતે? જોરથી, લાઉડલી. કેટલું લાઉડલી? ખૂબ લાઉડલી, વેરી લાઉડલી. એટલે અહીંયા બે એડવર્બ છે, આમાં જે લાઉડલી છે એ સ્પીક્સ ને મોડિફાઈ કરે છે, જ્યારે વેરી છે એ લાઉડલી આપણું જે એડવર્બ છે એને મોડિફાઈ કરે છે. લાઉડલી છે એ એડવર્બ ઓફ મેનર છે, અને વેરી છે એ એડવર્બ ઓફ ડિગ્રી છે. He often wakes up early, એ ક્યારે ઉઠે છે? જલ્દી. પણ રોજ ઉઠે છે જલ્દી? ના. આ અર્લી જે છે એ એડવર્બ ઓફ ટાઈમ છે, પણ ઓફન આપણને સાથે આપ્યું છે જે છે એડવર્બ ઓફ ફ્રીક્વન્સી, કારણ કે રોજ જલ્દી નથી ઉઠતી. The mangoes are almost ripe, કેરી લગભગ પાકી ગઈ છે. ઓલમોસ્ટ એ એડવર્બ છે, આર ને
સોરી રાઈપ જે એડજેક્ટિવ છે ને એને ક્વોલિફાય કરે છે. પાકી ગઈ છે, કેટલી પાકી ગઈ છે? લગભગ પાકી ગઈ છે. એડજેક્ટિવ રાઈપ ને ક્વોલિફાય કરે છે અને ઓલમોસ્ટ છે એડવર્બ ઓફ ડિગ્રી. પછી છે he therefore went away. થયું હશે કઈ ઝઘડા વગડા કઈ? તો આ વાક્યમાં એ જતો રહ્યો, ક્યાં? દૂર જતો રહ્યો અને એટલા માટે જતો રહ્યો. આ વાક્યમાં પણ આપણી પાસે બે એડવર્બ છે. એક તો છે therefore અને બીજું છે away. દૂર જતો રહ્યો. therefore કારણ બતાડે છે એટલે therefore એ થયું આપણું એડવર્બ ઓફ રીઝન અને away થયું એડવર્બ ઓફ પ્લેસ. નેક્સ્ટ જોઈએ તો I often visit the beach. હું ઘણીવાર વારંવાર બીચની વિઝિટ કરું છું. મુલાકાત તો ને પણ બીચ ઉપર જાઉં છું હું. often અહીંયા often શું છે? એડવર્બ ઓફ ફ્રીક્વન્સી, કારણ કે એ બતાડે છે કે હું વારંવાર જાઉં છું. એટલું થયું. હવે તમને નાનકડું એક શોર્ટકટ તો ના કહેવાય, હું તમને એક લિસ્ટ આપું છું જે કોમનલી યુઝડ એડવર્બ્સ છે. પહેલું તો છે એડવર્બ ઓફ મેનર, જેમ કે બ્રેવલી, ક્લિયરલી, વેલ, ગ્રેસફુલી. મોટા ભાગે ly થી એન્ડિંગ થતા વર્ડ્સ હોય એડવર્બ હોય, પણ મોટા ભાગે હંમેશા નહીં, કારણ કે એડજેક્ટિવ પણ હોય છે. અને એના વિશે મેં એક શોર્ટ વિડીયો શોર્ટ્સમાં નાખ્યો જ છે, જે તમે જોયો હશે. ના જોયો તો ફટાફટ જોઈ લેજો, શોર્ટ્સ જ છે. નેક્સ્ટ છે ટાઈમ. ટાઈમ એટલે ક્રિયા ક્યારે થઈ છે. મેનર એટલે ક્રિયા કેવી રીતે થઈ. ટાઈમ એટલે ક્રિયા ક્યારે થઈ. એના માટે વર્ડ્સ છે બિફોર, આફ્ટર, લેટ, અગો, યસ્ટરડે, ટુમોરો. પછી આવે એડવર્બ ઓફ પ્લેસ, એટલે કે ક્રિયા ક્યાં થઈ. તો યોર, ધેર, ઇન, વિધિન, બેકવર્ડ, અવે આવા શબ્દોનો ઉપયોગ થાય છે. પછી એડવર્બ ઓફ ડિગ્રી, એટલે કે કેટલી હદ સુધીની ક્રિયા થઈ છે, કેટલી થઈ છે. તો એના માટે શબ્દો આવે ક્વાઇટ, વેરી, ફુલ્લી, ઇનફ, એઝ, ઓલમોસ્ટ, ટોટલી, રાધર. બધું લિસ્ટ ચાલે રાખે છે. પછી આવે રીઝન. રીઝન એટલે કે કારણ, ક્રિયા શું કામ થઈ છે, શેના લીધે થઈ છે. તો એના માટે શબ્દો આવશે હેન્સ, therefore, because, as, so. અને ફ્રીક્વન્સી, કેટલી વાર થાય છે, ક્રિયા વારંવાર થાય છે કે વારંવાર નથી થતી, કેટલા સમય અંતરે થાય છે. એડવર્બ ઓફ ફ્રીક્વન્સીમાં શબ્દો આવશે once, hardly, seldom, often. પણ હું તમને એક વાત કહું, તમારે આ લિસ્ટ યાદ રાખવાની જરૂર નથી. એના કરતા છેલ્લી વાત કહું ને, તો ક્રિયા કેવી રીતે થઈ, એડવર્બ ઓફ મેનર. ક્રિયા ક્યારે થઈ, એડવર્બ ઓફ ટાઈમ. ક્રિયા ક્યાં થઈ, એડવર્બ ઓફ પ્લેસ. કેટલી થઈ, એડવર્બ ઓફ ડિગ્રી. શું કામ થઈ, એડવર્બ ઓફ રીઝન. કેટલી વાર થઈ, વારંવાર થઈ, ઓછી વાર થઈ, એડવર્બ ઓફ ફ્રીક્વન્સી. તો હવે આ બધી ટાઈપ્સ ક્લિયર થઈ ગઈ. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એક્ઝામમાં એડવર્બ રિલેટેડ જે બી એરરના ક્વેશ્ચન્સ આવે છે તે હું ડિસ્કસ કરીશ. તો પછી હવે આ 4 સેન્ટેન્સીસ છે, વેરી સિમ્પલ. એમાંથી એડવર્બ આપણે પિક આઉટ કરવાનો છે. સાથે સાથે ઈ એડવર્બ જે છે ને કોને ક્વોલિફાય કરે છે એ કહેવાનું છે, અને સાથે એની કાઇન્ડ પણ લખી નાખવાની છે. 3 વસ્તુ આમાં કરવાની છે. 4 જ વાક્ય છે, 2 મિનિટમાં થઈ જશે. આ તો તમારા આન્સર્સની હું વેટ કરું છું એઝ યુઝ્યુઅલ. અને તમને જો એડવર્બ ક્લિયર થયા હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. એમને પણ કહો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી બીજા કોઈ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.